શબ્દ અમારા પ્રેમના દ્વારા. આમ સૌથી સવાયો હું નમ્રપણે કહું છું, ભારતવાસી નિત્ય પ્રવાસી પૂછું ગૌરવવંત ગુજરાતી. શું કહ્યું? મિથ્યા ગર્વ નથી આ. અને મારા વારસામાં મને જે ઉત્તમ ગુણો મળ્યા છે એનો મને અનહદ ગર્વ છે. મારી ગરવી ગુજરાત અને પરમ પ્રતાપી પૂર્વજો અને અખંડ પ્રતો મારો સાંસ્કૃતિક અને બૌદ્ધિક વારસો મને ગુજરાતી હોવાનું સદભાગ્ય આપેલ છે. કર્મના શ્રેષ્ઠ અને ગુણોનો સરવાળો એટલે કે ગુજરાતી. પૂછું ગૌરવવંત ગુજરાતી. જગતને સમર્પિત ઉત્તમ ફાળો એટલે કે ગુજરાતી. પૂછું ગૌરવવંત ગુજરાતી. જે કૃષ્ણનું વ્યક્તિત્વ મારા જીવનનું અભિનિશો છે અને ગાંધીજી તો મારા ગુજરાતી પડાનો સમૃદ્ધ કિસ્સો છે. મને લાગે છે કે હું જ નર્મદાનું જળ, હું જ સાબરમતીનું નીર, હું જ ગિરનારનું તીર અને હું જ રણની રેતી અને હું તળમાં વહેતી સરસ્વતી. સોમનાથની ભવ્ય ધજા પણ હું અને દ્વારિકાના તીર્થની મજા પણ હું, અંબાજીના પદ પણ હું અને મોઢેરાના સૂર્યનો રથ પણ હું. પૂછું ગૌરવવંત ગુજરાતી. મેં દરિયા પારના પાણી ચાખ્યા છે, દૂર દેશાવર લંગર નાખ્યા છે. દરિયો ખેડવાની છે મારામાં હિંમત, મેં કરાવી છે માણસને માણસની કિંમત. મારા ડગલા સાવજ જેવા, સાસ જાગે કેવા કેવા. દાન આપું માન આપું, ધન આપું દાન આપું, મારા દેશને શાન આપું. સમય આવે તો જાન આપું, મોટા મોટા મંદિરો સ્થાપું. હું કાળ, હું મહાકાળ, માગે તે આપું. હું પવિત્ર સૌરભ ગાતી, હું દરિયે દિવ્યતા નાતી. હું છું ગૌરવવંત ગુજરાતી. ખનક ખન ખન મંગલમન, છનક છન છન નૈતિક દન. બધું જ ટનાટન નિરોગી તન, મધુર લાલન પાલન, અસ્તિત્વનું અંજન મંજન. ઉદારતાનો રાજ એટલે કે ગુજરાતી, શ્રેષ્ઠતાનું શિખર એટલે કે ગુજરાતી, શાંતિનું પિયર એટલે કે ગુજરાતી, ગુણોનું ગાપ એટલે કે ગુજરાતી, શ્રમનું ધાપ એટલે કે ગુજરાતી, ચરણજીવનું નામ એટલે કે ગુજરાતી, હૈયે હાથ એટલે કે ગુજરાતી. હું છું ગૌરવવંત ગુજરાતી. હું છું ગૌરવવંત ગુજરાતી. થેન્ક યુ.